કેમ છો બધા? મજામાં જ હશો? તો આજની રેસીપી છે આપણે દાળિયાના લાડવા. તો મેં અહીંયા લાડવા બનાવવા માટે દાળિયા લીધા છે, ગોળ લીધો છે, ઘી લીધું છે અને પાણી લીધું છે. તો પહેલાં આપણે દાળિયાને થોડા ગરમ કરી લેવાના છે. થોડા ગરમ થઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. હવે દાળિયા ગરમ થઈ ગયા છે, આપણે તેને પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ઘી મૂકીને ગોળ નાખીને પાઈ બનાવી દઈશું. તો મેં અહીંયા દેશી ગોળ લીધો છે. ઘી આપણે થોડુંક જ મૂકવાનું છે. ગોળને આપણે આ રીતે હલાવતું રહેવાનું છે, એટલે આપણો ગોળ નીચે બેસે નહીં. ગોળને આપણે આ રીતે બબલ્સ આવે એટલે આપણી પાઈ થઈ ગઈ છે. હવે આપણે પાઈ થઈ ગઈ છે તો આપણે ગેસ બંધ કરીને દાળિયા તેમાં નાખીને હલાવી લેશું. તો હવે આપણે બધા દાળિયા મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેના લાડુ બનાવી લઈશું. આપણે થોડું પાણી હાથમાં લગાવીને લાડવા વાળવા માંડશું. આપણે ગરમ હોય ત્યારે લાડવા વાળવા માંડવાના. ઠંડુ થઈ જાય પછી વાર લાગે છે અને વળતા નથી. તો આપણે આ સાઈઝના નાના લાડવા બનાવશું. નાના લાડવા સારા લાગે છે.
આપણા લાડવા હવે બની ગયા છે. આ રીતે પાઈ કરવાથી આપણા લાડવા કડક અને સારા બને છે. તો હવે આપણે લાડવાને સર્વ કરી દઈશું. તો જો આપણા લાડવા બની ગયા છે. આ લાડવા ઠંડીમાં ખાવાની બહુ મજા આવે છે. તો જો તમે દાળિયાના લાડવા ન બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમારા લાડવા કેવા બન્યા. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.